नमस्ते विद्यार्थी मित्रों, वो वती हूँ आपको हार्दिक स्वागत करूँ छू। आप प्रश्न नौ और दस जोया था, एम दस में जो जोड़कू एमें जो क्रम जोया था अने लख्या था। बाल मित्रों, आज गुजराती पुस्तक में जो प्रश्नों उत्तर आपेला है ये तमारे प्रश्नों उत्तर तमारी नोटबुक में लखवाना रहेशे। घणा विद्यार्थीओ पासे हजू पुस्तक नथी तो पुस्तक पण लई जवी, आथी तमारो अभ्यास थाय। अने जे अमे जे विडियो लेक्चर लईए छे एमां तमारे आ विडियो लेक्चरने जोवानुं पण राखवानुं छे। जो तमे जोशो ने तो तमने प्रश्नना जवाब खबर नहीं पड़े, पण साथे साथे तमारे नोटबुकमां लखवानुं पण छे। तो प्रश्न बार अभिनय जूथ में चर्चा करो, आ वार्ता सभा ने प्रार्थना सभा में भजो। तो आप प्रार्थना सभा जी थाय वार्ता ने अपने भजी सकता कि एक सुगरी बने के एक वोदरो बने अने तेनो अभिनय करे कूदका मारे, एटले आपने खबर पड़े कि वोदरा भाई शू करता था, पछी सुगरी शू सलाह आपती थी। तो आखो जे अभिनय स्वरूपे प्रेक्टिकल एटले के प्रायोगिक रीते अपने जे रजू थाय, दाखला तरीके तमने जे पाठ छे ये पाठ तमने टीवी में देखाड़वामां आवे, आ पाठ तमे टीवी में देखो, दाखला तरीके तमारा मोबाइल में आपेलुं छे, एमां तमे यूट्यूब उपर बोलो तो आ पाठ अभिनय स्वरूपे आवी जाय। तो एने तमारे अभिनय स्वरूपे जोवानुं, तो तमने जल्दी ख्याल आवशे के भाई वार्ता शुं कहेवा मांगे छे अने एमां बधा पात्रो शुं बोले छे, तो तेनी आपणे जल्दी खबर पड़ी जती हो। तो ऋतु ओळखो ने लखो, मारा घर में मने जराय ठंडी न लागे। चलो एमां शियाळो आपेलुं छे, એમાં શિયાળો આપેલું છે। હવે બીજું જે વાક્ય છે, બધા વોદરા પાણીથી ભીંજાઈ ગયા, બધા વોદરા પાણીથી ભીંજાઈ ગયા। બધા વોદરા પાણીથી ભીંજાઈ ગયા, તો એમાં કઈ ઋતુ આવશે? ચોમાસું। ચોમાસું। ત્રીજું, સુગરી માળામાં ઝૂલતી હતી, સુગરી માળામાં જુલતી હતી, એમાં શું આવશે? ઉનાળો। ઉનાળો। ચોથું વાક્ય છે, વોદરા પૂંછડી માથે મૂકી બેઠા, વોદરા પૂંછડી માથે મૂકી બેઠા, એમાં આવશે ચોમાસું। ચોમાસું। પાંચમું વાક્ય છે, મોદરા હોય માણસોની નકલ કરી, શિયાળો। શું આવશે? શિયાળો। છઠ્ઠું, ઝાડના છોએ બેસી વોદરા એકબીજાને પંખો નાખતા હતા, પંખો નાખતા હતા,
જાડના છો એ બેસી વદરા એકબીજાને પંખો નાખતા હતા તો એમાં આવશે ઉનાળો. ઉનાળો સાતમું, આકાશમાંથી વરસ્યા, આકાશમાંથી વરસે આ લોસી મને પવનના, લોસી મને પવનના, એમાં આવશે ઉનાળો. ઉનાળો. હવે આઠમું વાક્ય છે, સળગાવીને લાકડા, સળગાવીને લાકડા તાપણું કરે માંકડા, તાપણું કરે મોકડા, એમાં આવશે શિયાળો. ડાળે ડાળે કરીએ હળીએ ને કુદીએ ઘરના સાતરા, ડાળે ડાળે કરીએ કુદીએ ઘરના છાપરા, એમાં શું આવશે શિયાળો. શિયાળો. અને દસમું છેલ્લું, ગડગડા કરતા વાદળો, પાણી પાણી આગળ પાછળ, તો એમાં આવશે ચોમાસું. તો આપણે પ્રશ્ન બાર જોઈએ. પહેલથી બધા વદરા પાણીથી ભીંજાઈ ગયા તો એમાં ચોમાસું આવશે. સુગરી માળામાં ઝૂલતી હતી, ઉનાળો. વદરા પૂંછડી માથે મૂકી બેઠા તો એમાં ચોમાસું આવશે. વદરાઓએ માણસોની નકલ કરી, એમાં શિયાળો આવશે. જાડના છોએ બેસી વદરા એકબીજાને પંખો નાખતા હતા, એમાં ઉનાળો આવશે. આકાશમાંથી વરસે આ ડોસી મને પવન ના, એમાં આવશે ઉનાળો સાતમું વાક્ય. આઠમું વાક્ય, સળગાવીને લાકડા તાપણું કરે માકડા, તો એમાં શિયાળો આવશે આઠમામાં. નવમામાં ડાળે ડાળે ફરીએ ને કૂદીએ ઘરના છાપરા, તો એમાં શિયાળો આવશે. અને દસમું, ગડગડાટ કરતા વાદળો, પાણી આગળ પાછળ, તો એમાં ચોમાસું આવશે. તો આપણે ત્યાં આ પ્રશ્ન 12 લખ્યો. હવે પ્રશ્ન 13, શું હલકું અને શું ભારે, શું હલકું અને શું ભારે. તો આજે આપણે 2 પ્રશ્નો જ લખીશું. તો તમારે પણ નોટબુકમાં મારી સાથે તમારે આ પ્રશ્નોના ઉત્તર એ લખવાના રહેશે. શું હલકું, પ્રશ્ન 13, શું હલકું શું ભારે, શું હલકું પ્રશ્નાર્થ, શું ભારે. તો આમાં શું હલકું શું ભારે તમારે બતાવવાનું છે. તો સુગરીનો માળો કે જાગની ડાળી, તો એમાં હલકું શું. તો સુગરીનો માળો હલકો છે, સુગરીનો માળો હલકો અને જાડની ડાળી ભારે. પછી લાકડાનું ટેબલ કે પ્લાસ્ટિકની, તો પ્લાસ્ટિકની ખુરશી હલકી છે. ત્રીજું, ગુજરાતીની ચોપડી કે ગણિતની, તો ગુજરાતીની ચોપડી હલકી છે ગણિતની ચોપડી કરતા. ચોથું, પેન્સિલ કે રબર, તો પેન્સિલ હલકી છે
આપણે હલકા પદાર્થો કે ભારે પદાર્થો તમને ખબર પડી જાય છે. લકોટી કે પ્લાસ્ટિકનો દડો, તો પ્લાસ્ટિકનો દડો હલકો છે. પ્લાસ્ટિકનો દડો. તો આપણે આ બે પ્રશ્નો તમારે આજે નોટબુકમાં લખવાના રહેશે.